Now, advantages of continuous audit. It should be asked. It was asked in 2019 December for 5 marks. Sometime there may be asked only the advantages or and disadvantages of continuous audit. If advantages and disadvantages be asked, then its weightage is 4 to 5 marks. If advantages and disadvantages both are asked, then it may be for 7 marks. But only for advantages, then 5 marks. There are 7 advantages given in our pamphlet. First, second, third, fourth, fifth, sixth, and seventh. Now, see the first advantages of continuous audit. કન્ટિન્યુઅસ ઓડિટ જ્યારે આપણે કરતા હોઈએ છીએ ત્યારે એનો પહેલો મુખ્ય એડવાન્ટેજીસ કયો છે તો કે ઇઝી ડિસ્કવર્ડ. બીકોઝ તમે એટ ધ એન્ડ ઓફ ધ યર તમે જો બુક્સ ઓફ અકાઉન્ટ ઓડિટ કરો તો સ્વાભાવિક છે કે નંબર ઓફ ટ્રાન્ઝેક્શન્સ વધારે હોય, પણ તમારો સ્ટાફ જો રેગ્યુલરલી બુક્સ ઓફ અકાઉન્ટ ઓડિટ કરે તો એમાં જે એરર્સ અને ફ્રોડ્સ છે એ તમે ઇઝીલી ડિસ્કવર કરી શકો છો, કારણ કે એમાં નંબર ઓફ ટ્રાન્ઝેક્શન પ્લસ આગળના ટ્રાન્ઝેક્શન યાદ હોય, નંબર ઓફ ટ્રાન્ઝેક્શન ઓછા હોય, ઘણા બધા બીજા કારણો છે. અને એના કરતાં પણ મહત્વનો પ્રોફિટ એ છે આની અંદર કે ફર્સ્ટ સ્ટેજ તમે એ એરર્સ અને ફ્રોડ્સ ફાઇન્ડ આઉટ કરી શકો છો. ધારો કે કોઈ મિસ્ટર એક્સ છે, એને આપણી ફર્મમાંથી ગેસનું મિસ એપ્રોપ્રિએશન કર્યું છે, તો આપણને સપોઝ કે 2 દિવસ પછી, 3 દિવસ પછી, 4 દિવસ પછી ખબર પડી, તો એ પહેલા જ દિવસે ખબર પડી હોત તો કદાચ બીજે દિવસે મિસ એપ્રોપ્રિએશન ના થયું હોત, ત્રીજે દિવસે પણ ના થયું, પણ આપણને સપોઝ કે 1 વીક પછી ખબર પડી, 1 મહિના પછી ખબર પડી, તો એને આખો મહિનો મિસ એપ્રોપ્રિએશન કર્યું. એટલે અર્લી સ્ટેજ ઉપર અહીંયા આગળ ઇઝીલી એરર્સ અને ફ્રોડ ડિસ્કવર થઈ શકે છે. તો ફર્સ્ટ પોઈન્ટ ઇઝ easily discovered. So see, errors and frauds are discovered quickly because the auditors staff attend the work at the regular interval. કાં તો એ ડેલી હોય, કાં તો મંથલી હોય, કાં તો વીકલી હોય. They can also be rectified. Rectified એટલે કે સુધારો કરવો, કરેક્ટ કરવું, કરેક્ટ. Rectified means correct. They can also be rectified, that means corrected at an early stage. Second છે fraud reduce. As you can rectify early, then and the next time the occurrence of the fraud is reduced. The opportunity for frauds are reduced because auditor attendance frequently. ઓડિટર્સ ફ્રિકવન્ટલી અટેન્ડન્સ કરે છે, અને મેં તમને કીધું તે પ્રમાણે કે અર્લી સ્ટેજ ઉપર એ ફ્રોડ જો ફાઇન્ડ આઉટ થઈ ગયું તો નેક્સ્ટ સ્ટેજમાં આપણે એવા એમ્પ્લોઈઝ ઉપર વોચ વધારી દઈએ છીએ, એટલે ઓટોમેટિકલી એની અંદર એક મોરલ સેન્સ આવી જાય છે અને એ વ્યક્તિ એવું કામ કરતા પછી થોડો ગભરાય છે, તો એનાથી ફ્રોડ રિડ્યુસ થાય છે. અથવા તો એવો જે એથિકલ એમ્પ્લોઈઝ હોય તો એને આપણે દૂર કરી દઈએ છીએ, કાઢી મૂકીએ છીએ, તો એનાથી પણ ફ્રોડ રિડ્યુસ થઈ શકે છે. થર્ડ છે કીપ વર્ક અપ ટુ ડેટ. જનરલી જો ઓડિટર એટ ધ એન્ડ ઓફ ધ પીરિયડ આવતો હોય ને, તો પેલાને ખબર હોય કે મારે આટલું કામ છે તો હું અઠવાડિયામાં પતાવી દઈશ, 10 દિવસ સળંગ બેસી જઈશ તો પતાવી દઈશ. તો એ રેગ્યુલર કામ નહીં કરે, છેલ્લા 10 દિવસ સળંગ કામ કરીને પોતાનું કામ પતાવી દેશે. ખરેખર કામ રેગ્યુલર થવું જોઈએ, પણ એને એવું ખબર હોય છે કે ઓડિટર રોજ ક્યાં આવે છે, દર મહિને આવે છે, સે ફોર ધ એક્ઝામ્પલ, તો એ રોજે રોજનું કામ રોજે રોજ કરવાના બદલે મહિનાના છેલ્લા 4 દિવસમાં કામ પતાવી દેશે. એને ખબર હોય કે ઓડિટર આ તારીખની આસપાસ આવે છે, તો હું 2-4 દિવસ પહેલાથી કામ કરવાનું શરૂ કરીશ તો મારું કામ પતી જશે, રોજે રોજ કરવાની જરૂર નથી. એટલે કે પ્રેક્ટિકલી જે રોજે રોજ કામ કરવું જોઈએ, ડેલી વર્ક થવું જોઈએ, અપ ટુ ડેટ વર્ક થવું જોઈએ, એ થતું નથી. પણ જો ઓડિટર એ ફાઇનલ ઓડિટમાં એનો ગેરલાભ છે, પણ જો અહીંયા આગળ ઓડિટર રેગ્યુલરલી આવતો હોય તો એને ખબર હોય કે ઓડિટર રેગ્યુલરલી આવે છે, રોજે રોજનું કામ માગે છે, કાં તો વીકલી આવતો હોય તો દર વીકનું કામ માગે છે, તો મારે એ કામ તેને તૈયાર કરીને આપવું
પડશે. એટલે કીપ વર્ક અપ ટુ ડેટ. ધ કોન્સ્ટન્ટ અટેન્ડન્સ ઓફ ધ ઓડિટર વિલ હેવ ઇફેક્ટ ઓન ધ સ્ટાફ ઓફ ધ ક્લાયન્ટ. કોન્સ્ટન્ટ અટેન્ડન્સ, કોન્સ્ટન્ટ એટલે કે રોજે રોજ આવતો હોય, વીકલી આવતો હોય, મંથલી આવતો હોય. મંથલી આવતો હોય તો દર મહિનાનું કામ અપ ટુ ડેટ હોય, વીકલી આવતો હોય તો દર વીકનું કામ અપ ટુ ડેટ હોય, ડેલી આવતો હોય તો રોજે રોજનું કામ અપ ટુ ડેટ હોય. તો કોન્સ્ટન્ટ attendance of the auditor will have effect on the staff of the client. તો એની ઇફેક્ટ ક્લાયન્ટના સ્ટાફ પર શું હોય છે? ટુ કીપ ધ વર્ક અપ ટુ ડેટ. This also act as a valuable moral check. આનાથી એના ઉપર વેલ્યુએબલ મોરલ ચેક રહે છે. મોરલ ચેક એટલે કે નૈતિક દેખરેખ રહે છે. રોજે રોજનું કામ રોજે રોજ થતું હોય છે. નૈતિક દેખરેખ, વેલ્યુ મોરલ ચેકને શું કહેવાશે? નૈતિક દેખરેખ ઓન ધ ક્લાયન્ટ સ્ટાફ. નેક્સ્ટ, ડિટેલ ચેકિંગ. ફાઇનલ ઓડિટમાં નોર્મલી ઓડિટર પાસે સમય ઓછો હોય છે. કોઈક એવી અનઇવન સિચ્યુએશન ક્રિએટ થાય તો એને ઝડપથી કામ કરવું પડે છે, બીકોઝ એની પાસે બહુ ઓછા દિવસોમાં એને કામ કરવાનું સિલેક્ટ કર્યું હોય. એટલે કોઈક કારણસર દિવસ બગડી જાય તો એને બીજા દિવસે આગલા દિવસનું કામ પણ કરવાનું હોય છે. એટલે સ્વાભાવિક છે કે અમુક વસ્તુ એ ડિટેલમાં એક્ઝામિનેશન કરી શકતો નથી હોતો. પણ કન્ટિન્યુઅસ ઓડિટમાં એ રોજે રોજ કંપનીમાં આવતો હોય છે અથવા તો રેગ્યુલર ઇન્ટરવલ દ્વારા આવતો હોય છે, તો એની પાસે સફિશિયન્ટ ટાઈમ હોય છે. એટલે એ ડિટેલ ચેકિંગ કોઈ પણ ટ્રાન્ઝેક્શનનું કરવું હોય તો કરી શકે છે. Since the audit is carried on an annual basis, there is more time at the disposal of the auditor for the detailed checking of the account. શું કહે છે? Since the audit is carried on annual basis નહીં આવે, અહીંયા શબ્દ આવશે continuous basis. શું શબ્દ આવશે? કરેક્શન કરી દો, કન્ટિન્યુઅસ બેઝિસ. ઓડિટ તમારું જે થતું હોય છે એ કન્ટિન્યુઅસ બેઝિસ ઉપર થતું હોય છે. Since the audit is carried on the continuous basis, there is a more time at the disposal of auditors for the detailed checking of accounts. કે એની પાસે ઘણો બધો સમય હોય છે ડિસ્પોઝર માટે, પોતાનું કામ પૂરું કરવા માટે. ફાર ધ ડિટેલ ચેકિંગ ઓફ ધ અકાઉન્ટ, અને એટલા માટે ડિટેલ ચેકિંગ કરી શકે છે. ધ ક્લાયન્ટ ઇઝ also kept currently informed as to the financial condition and progress of operation. શું કહે છે? ક્લાયન્ટને પણ એ પછી પોતે કરન્ટલી ઇન્ફોર્મ કરી શકે છે કે શું થઈ રહ્યું છે. એઝ ટુ ધ ફિનાન્શિયલ કન્ડિશન, કે અત્યારની કરન્ટલી ફિનાન્શિયલ કન્ડિશન શું છે, તમારો જે પ્રોગ્રેસ છે એ પોઝિટિવલી છે કે નેગેટિવલી છે, પોઝિટિવલી છે તો કેટલા પર્સન્ટેજ વધી રહ્યો છે, એ રેગ્યુલર ઇન્ટરવલ દ્વારા એની ઇન્ફોર્મેશન આપી શકે છે. હવે જો તમને ક્લાયન્ટને ફાઇનલ ઓડિટ કરાવતો હોય તો વર્ષના અંતે એવું કહે કે તમારો આટલો પ્રોગ્રેસ જ થયો છે, ઓછો થયો છે, તો પછી સ્ટેપ્સ ક્યારે લેવાના હોય? નેક્સ્ટ યર લેવાના હોય. પણ આ તો પહેલા જ મહિને એવું કહે કે તમારો પ્રોગ્રેસ 10% થવો જોઈએ, એના બદલે 7% જ થયો છે, તો હજુ પ્રયત્ન કરો, તો સેકન્ડ મંથથી એને ઇમ્પ્રૂવ કરવાના પ્રયત્ન કરી શકે. એટલે અહીંયા આગળ લખેલું છે ડિટેલ ચેકિંગ ની અંદર કે સિન્સ ધ ઓડિટ ઇઝ કેરીડ ઓન continuous basis, there is a more time at the disposal of the auditor for the detailed checking of the account. Otherwise તમારે આ ના લખવું હોય તો સિમ્પલી લખી શકો છો, since the audit is carried on the continuous basis, there is a more time to dispose of any errors and frauds with the detailed checking of the accounts. એવું પણ તમે લખી શકો છો. અથવા તો કોઈ પણ પ્રોબ્લેમ સોલ્વ કરવો હોય તો એની પાસે પૂરતો સમય હોય છે. અને બીજો ફાયદો એ ડિટેલ ચેકિંગ કરતો હોય છે એટલે એ ક્લાયન્ટને કરન્ટલી ઇન્ફોર્મ કરી શકે છે એની ફિનાન્શિયલ કન્ડિશન્સ અને પ્રોગ્રેસ ઓપરેશન માટે. નેક્સ્ટ કહે છે ગ્રાસ્પ ટેકનિકલ ડિટેલ.
જ્યારે તમે કોઈ વ્યક્તિના સંપર્કમાં રેગ્યુલરલી આવતા હોય ને, તો એનો નેચર તમને ખબર પડી જાય છે કે એને કઈ વસ્તુથી સારું લાગે છે, કઈ વસ્તુ એને નથી ગમતી, શેમાં એને વધારે ઇન્ટરેસ્ટ છે, શેમાં એને ઓછો ઇન્ટરેસ્ટ છે. આ બધું જ તમે જેમ જેમ વ્યક્તિના કોન્ટેક્ટમાં રેગ્યુલરલી આવતા હોય ને તેમ થતું હોય. તો તેવું જ અહીં આગળ છે કે કંપનીમાં રેગ્યુલરલી બુક્સ ઓફ અકાઉન્ટ ઓડિટ કરવા માટે આવતો હોય છે. તો કંપનીની અમુક ટેકનિકલ ડિટેલ્સથી એ વાકેફ થઈ જાય છે કે કંપનીનું રેગ્યુલરલી એક્સપેન્સીસ કેટલો છે, ઓપરેટિંગ એક્સપેન્સ કેટલો છે, કંપનીનું રેગ્યુલરલી ઓપરેશન કેવું છે, કંપનીનું રેગ્યુલરલી આઉટપુટ કેવું છે, કંપનીમાં રેગ્યુલરલી અમુક અમુક પ્રકારના ખર્ચા કેટલા પ્રમાણમાં થતા હોય છે, એ બધું એ ગ્રાસ્પિંગ કરી શકે છે. As the auditor frequently visit the client office, he remain constantly in touch with the technical details of the business. It help in performing his duties efficiently. અને એના કારણે એ કોન્સ્ટન્ટલી ટચમાં રહે છે, એના કારણે એ બિઝનેસ વિશે બહુ જ ઝડપથી ઓછા સમયમાં એની ઘણી બધી વસ્તુ જાણી શકે છે. ધારો કે રેગ્યુલરલી એને ખબર હોય કે કંપનીનું સેલ એવરેજલી, એક એક્ઝામ્પલ આપું, ઘણા સમયથી આવતો હોય ને વોચ કરતો હોય એના માઇન્ડની અંદર કે એવરેજલી 5 લાખની આસપાસ સેલ્સ હોય છે. હવે કોઈક દિવસ જો કંપની 7 લાખનું સેલ્સ બતાવે તો એ તરત જ ડિટેલમાં જશે અને એ ટ્રુ અને ફેર છે કે નહીં તરત જ એક્ઝામિન કરશે. આમાં કોઈ ગોટાળો હશે તો તરત જ પકડી પાડશે. તમે એને ખબર હોય કે 5 લાખનું સેલ્સ થાય છે તો એવરેજલી એનો 2,40,000ની આસપાસ ખર્ચો થાય છે કે 50%ની આસપાસ ખર્ચો થાય છે. તો તમે 7 લાખનું સેલ્સ બતાવો અને ખર્ચો 2,50,000 જ બતાવો તો એને તરત જ ખબર પડી જાય કે આમાં કંઈક ગોટાળો છે, કંઈક આને ફ્રોડ કરેલું છે, મિસ એપ્રોપ્રિએશન ઓફ અકાઉન્ટ, મેનિપ્યુલેશન ઓફ અકાઉન્ટ રજૂ કરેલા છે. કારણ કે ટેકનિકલ ડિટેલ્સથી ગ્રાસ્પ હોય. આજે કોઈક અમારે ત્યાં ભણવા આવે, અમને ખબર હોય કે હવે અમારી સામે ભણે છે અને પછી જ્યારે એમસીક્યુની અંદર એવું કહે કે અમારા 75% આવ્યા, 78% આવ્યા, તો અમને ખબર હોય છે કે એની કેપેસિટી કેટલી છે અને 75-78% કેવી રીતના આવ્યા. કારણ કે અમારી સામે જ ભણે છે, એને ઇન્કમનો સ્પેલિંગ લખવાનું કીધું હોય અને એવો જો આ રીતના ઇન્કમ સ્પેલિંગ લખતો હોય તો અમને ખબર પડે કે આમના હું છે અને 78% 75% લાયો હોય તો એમાં કેટલું સાચું છે. જ્યારે અમે એને કોઈક વસ્તુ પૂછતા હોઈએ, જ્યારે કોઈક શબ્દ લખાવતા હોઈએ ત્યારે શું લખતો હોય છે અમને ખબર હોય, કારણ કે કોન્સ્ટન્ટલી અમે એના ટચમાં છે. તો દરેક વસ્તુમાં જ્યારે તમે કોન્સ્ટન્ટલી ટચમાં હોય છે તો તમે એ વસ્તુ જાણી શકો છો. ડિક્લેરેશન ઓફ ઇન્ટ્રીમ ડિવિડન્ડ, રોજે રોજનું કામ રોજે રોજ થતું હોય છે, જનરલી કન્ટિન્યુઅસ એનું એક્ઝામિનેશન કરતો હોય છે. તો આવા કેસની અંદર 6 મહિના પછી તેને જો બુક્સ ઓફ અકાઉન્ટનું રેડી કરીને ડિવિડન્ડ ડિક્લેર કરવું હોય તો એ પોઝિશન ઉપર છે, બીકોઝ એ કન્ટિન્યુઅસ ઓડિટ કરે છે. વેર ધ ડાયરેક્ટર્સ ઓફ ધ કંપની ડિઝાયર ટુ ડિક્લેર એન ઇન્ટ્રીમ ડિવિડન્ડ ડિક્લેર કરવા માંગતા હોય, ઇન્ટ્રીમ ડિવિડન્ડ જનરલી આફ્ટર 6 મંથ હોય છે. તો ઇટ વિલ હેલ્પ ઇન પ્રિપેરિંગ. તો ઇટ વિલ હેલ્પ, ઇટ વિલ એટલે કે શું? કન્ટિન્યુઅસ ઓડિટ. ઇટ વિલ એટલે શું? કન્ટિન્યુઅસ ઓડિટ વિલ હેલ્પ. કન્ટિન્યુઅસ ઓડિટ એમને મદદ કરતી હોય છે in preparing interim account without much delay. And the last one, increase efficiency and accuracy. Regular supervision of the auditor on the client staff, client's affairs. ક્લાયન્ટ રોજે રોજ જે પ્રવૃત્તિ કરે છે એના ઉપર રેગ્યુલર સુપરવિઝન હોય એટલે સ્લાઇડ પણ જો એમાં લોઅર કેટેગરીમાં જતું હોય, નીચું જતું હોય તો તરત જ ઓડિટર કહેશે કે આ મહિને સારું પરફોર્મન્સ દેખાતું નથી, સ્ટેપ્સ લો પરફોર્મન્સ સુધારવાના. તો તરત જ કંપનીનું મેનેજમેન્ટ એને સ્ટેપ્સ લઈ લે છે. એટલે એનું જે પરિસ્થિતિ બગડતી હોય તે અટકી જાય છે અને એ કારણે એ એક્યુરેટ રહે છે, એની એફિશિયન્સી વધતી હોય. તો એવું જ અહીંયા આગળ છે. રેગ્યુલર સુપરવિઝન ઓફ ઓડિટર્સ ઓન ધ ક્લાયન્ટ્સ અફેર વુડ બ્રિંગ અબાઉટ, એનાથી શું થશે? ઇન્ક્રીઝ એફિશિયન્સી એન્ડ એક્યુરસી. કારણ કે એને રેગ્યુલર ગાઈડન્સ મળતું હોય છે ઓડિટર પાસેથી. એટલે ક્યાંય પણ એની મિસ્ટેક થતી હોય ને તે તરત સુધારી લે છે. એટલે ઓવરઓલ એની એફિશિયન્સી ઇમ્પ્રૂવ થાય છે. એવું જ એના ડિસએડવાન્ટેજીસ પણ છે. કયા કયા ડિસએડવાન્ટેજીસ છે? તો 4 ડિસએડવાન્ટેજીસ આપ્યા છે. ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ, ફોર્થ. પહેલો ડિસએડવાન્ટેજીસ છે ફિગર્સ મે બી અલ્ટર્ડ, મીન્સ અલ્ટરેશન ઓફ ફિગર્સ. આપણે એને એવું કહી શકીએ
alteration of figure. કે સપોઝ કે તમે જાન્યુઆરી સપોઝ કે તમે એપ્રિલ મંથનું બુક્સ ઓફ અકાઉન્ટ ઓડિટ કરી દીધું, હવે તમે મે મહિનામાં આવો છો તો એપ્રિલ મહિનાનું હવે બુક્સ ઓફ અકાઉન્ટ ઓડિટ કરવાના નથી. તો હવે એની અંદર મિસ અપ્રોપ્રિએશન કરવું હોય, મેનિપ્યુલેશન કરવું હોય તો એ કરી શકાય છે. ફિગર્સમાં ચેન્જીસ કરવા હોય તો કરી શકાય છે. એટલે કહે છે કે ફિગર્સ મે બી અલ્ટર્ડ વિધાઉટ પ્લાનિંગ ઓર ડેલિબરેટલી બાય ધ ક્લાયન્ટ સ્ટાફ. ક્લાયન્ટના સ્ટાફ દ્વારા ફિગરમાં કંઈ પણ અલ્ટરેશન કરવું હોય, કોઈ પણ પ્લાનિંગ વગર એના માટે આયોજન કરવાની જરૂરત નથી. કારણ કે એને ખબર જ છે કે હવે મે મહિનો થયો, જૂન મહિનો થયો, તો જૂન મહિનામાં હવે બહુ તો જૂન મહિનાના ઉપરાંત મેના લાસ્ટ ડેઝનું એક્ઝામિનેશન કરે. એપ્રિલ મહિના તો એક્ઝામિનેશન કરવાનો જ નથી. એટલે એને ખબર હોય છે બાય ધ ક્લાયન્ટ સ્ટાફ આફ્ટર ધ ઓડિટર હેઝ ચેક ઇન ધ બુક્સ ફોર અ પર્ટિક્યુલર પીરિયડ. ધારો કે ફર્સ્ટ ક્વાર્ટર પતી ગયું, પછી એ કયા ક્વાર્ટરનું આવશે? સેકન્ડ ક્વાર્ટરનું. સેકન્ડ ક્વાર્ટર પતી જાય પછી થર્ડ ક્વાર્ટરનું. તો થર્ડ ક્વાર્ટરના બુક્સ ઓફ અકાઉન્ટ જ્યારે એક્ઝામિનેશન કરતો હોય તો ફર્સ્ટ ક્વાર્ટરના બુક્સ ઓફ અકાઉન્ટમાં કંઈક ડિસઓનેસ્ટ ક્લાયન્ટ સ્ટાફ દ્વારા ચેન્જ કરવો હોય તો ઇઝીલી કરી શકાય છે. સેકન્ડ, ધ ઓડિટર ઓર હિઝ ક્લર્ક આર લાઇકલી ટુ લૂઝ ધ લિંક ઓફ ધ વર્ક ઇન સમ વે. હવે આજે ઓડિટર આવતો હોય ને 10 પ્રશ્નો પૂછે એટલે એ તમારે ઓડિટરને જવાબ આપવો પડે. તમારું કામ છોડીને તમારે જવાબ આપવો પડે. એટલે તમારી જે વર્ક કરવાની જે લિંક છે ને એ લિંક લૂઝ થઈ જાય છે. તો લૂઝ ધ લિંક ઓફ ધ વર્ક ઇન સમ વે ઓર અધર એન્ડ વિલ ફેલ ટુ ક્લિયર અપ આઉટસ્ટેન્ડિંગ ક્વેરીઝ. અને ઘણી વખત આઉટસ્ટેન્ડિંગ ક્વેરીઝ જે હોય ને એ પણ ક્લિયર કરવાનું રહી જાય છે. કારણ કે તમને ઓડિટર 4 પ્રશ્નો પૂછે, તમારા મગજમાં હોય કે આ ક્વેરી ચેન્જ કરશે, જે આ ક્વેરી મારે સોલ્વ કરવાની છે, તો એ સોલ્વ કરવાની રહે જ જાય. અહીંયા એક્ઝામ્પલ આપેલો છે, જુઓ શું કહે છે એમાં. ધ એક્ઝામિનેશન ઓફ ધ આઇટમ લેફ્ટ ઇનકમ્પ્લીટ ઓન અ વિઝિટ ફોર being undertaken on the next visit. કોઈક વિઝિટની અંદર કોઈક આઇટમ લેફ્ટ કરવાની આઇટમ એક્ઝામિનેશન કરવાની લેફ્ટ રહી ગઈ છે, કાં તો ઇનકમ્પ્લીટ છે કે સાંજ પડી ગઈ એને જવાનો ટાઈમ થઈ ગયો, સાંજે 6 વાગે એને કામ બંધ કરવાનું હોય, તો અમુક આઇટમ રહી ગઈ તો એને એવું કે હું નેક્સ્ટ વિઝિટમાં પતાવી દઉં. ફોર બિંગ અન્ડરટેકન ઓન ધ નેક્સ્ટ વિઝિટ. મે નોટ રજિસ્ટર. મે નોટ, અહીંયા શું આવશે? મે નોટ. મે નોટ રજિસ્ટર શબ્દ વાપર્યો છે. મે નોટ રજિસ્ટર એટલે એને નોંધ્યું ના હોય કે આવતીકાલે હું આવીશ અને એને પતાવી દઈશ, એટલે મારે એને નોંધવાની જરૂર નથી. તો મે નોટ રજિસ્ટર ધ અટેન્શન ઓફ ધ ઓડિટર. તો એ ઓડિટરને ધ્યાનમાં રહેતું નથી. એને કે મને યાદ છે ને, અને બીજે દિવસે કદાચ એ મોડો પડ્યો હોય, ફટાફટ કામ કરવાનું શરૂ કરી દે, કાં તો એનું માઇન્ડ ડાયવર્ટ થઈ ગયું હોય. તો એઝ સચ સમ વર્ક મે રિમેન અનડન ઓર મે બી ઓવરલુક. કાં તો બેધ્યાન થઈ જાય. ઓવરલુક એટલે એ જોવાનું રહી જાય. તો અહીં આગળ ઘણી વખત ઇનએફિશિયન્સી ઊભી થવાનો પ્રયત્ન રહે છે. તો આ એક એનો રેગ્યુલરલી જે એક્ઝામિનેશન કરવા આવે છે એનો લોફુલ્સ છે. આ એનો ડિસએડવાન્ટેજીસ છે. તો ચાન્સીસ ઓફ વર્ક રિમેઇન unchecked. એવું કહી શકાય. ચાન્સીસ ઓફ વર્ક રિમેઇન unchecked. If the size of the concern is small, continuous audit may involve waste of time, effort and money. જો size of the concern small હોય તો એટલે not suitable to small concern. તમારો બિઝનેસ નાનો હોય તો ત્યાં કન્ટિન્યુઅસ ઓડિટ તમે એપ્લાય કરશો તો શું થશે? સમય બગડશે, તમારા એફર્ટ્સ બગડશે, અને એને વધારે ચાર્જ આપવો પડશે તો પૈસા બગડશે. એન્ડ લાસ્ટ, ધ ફ્રીક્વન્ટ અટેન્ડન્સ ઓફ ધ ઓડિટર સ્ટાફ may be inconvenient to the client and may affect the efficiency of the client staff. May affect the efficiency of the client staff. શું કહે છે?
વારંવાર જો ઓડિટર ઓડિટ કરવા માટે આવતો હોય ને તો એના ક્લાયન્ટ સાથેનો ઘેરાવો સંબંધ થઈ જાય, એકદમ નજીકનો રિલેશન થઈ જાય, એટલે પછી શું થાય ખબર છે? સ્પોઇલેજ ઓફ વર્ક. તો વર્ક બગડે છે. રિલેશન સારો થઈ જાય એટલે ઘણી વખત કોઈક વ્યક્તિએ વ્યવસ્થિત, કોઈ સ્ટાફના માણસે વ્યવસ્થિત કામ ના કર્યું હોય આપણા, તો ઓડિટરનો સ્ટાફ એની જોડે એક ક્લોઝલી રિલેશન થઈ ગયો હોય એટલે એને બહુ કહી શકતો નથી, શરમ ના મારે એવું કોણ, તો એ આ પ્રોબ્લેમ અહીંયા ઊભો થાય. ધ ફ્રીક્વન્ટ અટેન્ડન્સ ઓફ ધ ઓડિટર સ્ટાફ મે બી ઇનકન્વિનિયન્ટ ટુ ધ ક્લાયન્ટ. એ ક્લાયન્ટને ઇનકન્વિનિયન્ટ થતું હોય વારંવાર અટેન્ડન્સ હોય તો, એન્ડ મે અફેક્ટ ધ એફિશિયન્સીઝ ઓફ ધ ક્લાયન્ટ સ્ટાફ. અને ક્લાયન્ટના સ્ટાફને એ અફેક્ટ પણ કરતા હોય છે. તો આ એના ડિસએડવાન્ટેજીસ. હવે ડિસએડવાન્ટેજીસની વાત તો આપણે કરી કે કન્ટિન્યુઅસ ઓડિટના એડવાન્ટેજીસ પણ છે, ડિસએડવાન્ટેજીસ પણ છે. પણ જ્યાં આગળ કન્ટિન્યુઅસ ઓડિટ સિવાય એન્યુઅલ ઓડિટ પોસિબલ જ નથી, ભલે એના ગમે તેટલા ડિસએડવાન્ટેજીસ હોય, તો તમે શું કરશો? તો એના માટે જે ડિસએડવાન્ટેજીસ છે તે ડિસએડવાન્ટેજીસનું ડિસએડવાન્ટેજીસ છે તે ડિસએડવાન્ટેજીસને ઓવરકમ કરવાના સ્ટેપ્સ લેવા પડે. બાકી એપ્લાય તો કન્ટિન્યુઅસ ઓડિટ જ કરવું પડે. એના ડિસએડવાન્ટેજીસ દૂર થાય પણ કન્ટિન્યુઅસ ઓડિટ દ્વારા ઓડિટ કરાવવાનું બંધ થાય નહીં. તો એ કયા ડિસએડવાન્ટેજીસને કેવી રીતના ઓવરકમ કરવું, તો એના માટેનો પહેલો પોઈન્ટ કયો છે? This disadvantages of the continuous audit may be minimized if the auditor takes the following precautions. જો એ નીચેના ચેતવણીરૂપ પગલાં લે, પ્રિક્વેશન્સ એટલે ચેતવણીરૂપ પગલાં, તો એને આપણે મિનિમાઇઝ કરી શકીએ છીએ. પહેલું, રૂલ્સ ફોર અલ્ટરિંગ ફિગર્સ. આપણે પહેલું જ ડિસએડવાન્ટેજીસ જોઈ ગયા કે ફિગર્સમાં અલ્ટરેશન કરી શકાય, એવું આપણે જોઈ ગયા. ફિગર્સમાં અલ્ટરેશન કરી શકાય. જો આપણે ડિસએડવાન્ટેજીસમાં જોઈ ગયા, there may be a chances of altering the figures. તો અહીંયા કહે છે કે તમે અલ્ટરિંગ ફિગર્સના રૂલ્સ બનાવી દો. કયા રૂલ્સ? તો કે there should be a strict rules પ્રોહિબિટિંગ ધ અલ્ટરેશન ઓફ ફિગર, કે કોઈ પણ વ્યક્તિએ ફિગર્સને અલ્ટરેશન કરવું નહીં આફ્ટર દે હેવ બીન ચેક બાય ધ સ્ટાફ ઓફ ધ ઓડિટર. હા, પાછળથી કોઈ મિસ્ટેક ખબર પડે અને ફિગર અલ્ટરેશન કરવાની જરૂર લાગે તો શું? ઇફ એની અલ્ટરેશન ઇઝ નેસેસરી, જો કોઈ અલ્ટરેશન નેસેસરી લાગે તો ધ સેમ શુડ બી ડન બાય ધ મીન્સ ઓફ અ જર્નલ એન્ટ્રી. તો એને જર્નલ એન્ટ્રી એટલે કે રેક્ટિફાઈંગ એન્ટ્રી દ્વારા જ એને રીકરેક્ટ કરો. અને એના માટે પરમિશન લો, ધ રિક્વાયર્ડ પરમિશન રિક્વાયર્ડ ટુ અલ્ટર ધ ટ્રાન્ઝેક્શન મસ્ટ બી obtained ફ્રોમ ધ ઓડિટર. ઓડિટરને જાણ કરો, એની પરમિશન લો અને ત્યારબાદ જ એને અલ્ટરેશન કરો. અને એ અલ્ટરેશન પણ કેવી રીતના? જર્નલ એન્ટ્રીઝ દ્વારા. સેકન્ડ કે છે પર્ટિક્યુલર વર્ક કમ્પ્લીટેડ. આજે ગમે તેટલું મોડું થયું હોય, જે આપણે આગળ જોઈ ગયા કે ઘણી વખત અમુક વર્ક ચેક કરવાનું રહી જાય, કે અમુક ઓવરલોડેડ હોય, ઓવરલુક થઈ જાય વર્ક. આપણે જે ત્રીજાની અંદર આપણે જોઈ ગયા કે આ એનો ડિસએડવાન્ટેજીસ છે ત્રીજો. તો એમાં એવું કહે છે કે તમારું પર્ટિક્યુલર વર્ક છે ને એ જ્યાં સુધી કમ્પ્લીટ ના થાય ને ત્યાં સુધી જવાનું નહીં. ડ્યુરિંગ ધ કોર્સ ઓફ વિઝિટ ધ વર્ક શુડ બી કમ્પ્લીટેડ ટુ અ પર્ટિક્યુલર સ્ટેજ. અમુક સ્ટેજ સુધીનું કામ પૂરું થઈ જ જવું જોઈએ, એમાં બાકી રાખવાનું નહીં. એના બધા રૂલ્સ રેગ્યુલેશન બનાવવાના. કે સપોઝ કે જર્નલ એન્ટ્રીઝ છે તો ડેબિટ અને ક્રેડિટ, તો બંને સાઈડ કોઈ એન્ટ્રી કમ્પ્લીટ થઈ જવી જોઈએ. કાં તો એવું રાખવાનું કે દરરોજ જે તમારે એવરી ડે, સે ફોર ધ એક્ઝામ્પલ કે 10ના ગુણાંકમાં તમારે એન્ટ્રી એક્ઝામિન કરવાની. કાં તો 10, કાં તો 20, કાં તો 30, કાં તો 40, કાં તો 50. ધારો કે 47 થઈ તો બીજી 3 કરીને 50 જ તમારે ઊભું થવાનું. 50 એન્ટ્રી કમ્પલસરી એક્ઝામિન કરવાની.
So during the course of the visit, the work should be completed to a particular stage so as to avoid lose end as far as possible. તો જે લૂઝ એન્ડ છે ને કોઈ વસ્તુ તપાસવાની રહી જાય કે આવતીકાલે શરૂઆત કરીશું, હવે આવતીકાલે ધ્યાન ના રહ્યું અને 47ના બદલે પછી 48માંથી કાં તો 49મી નંબરથી એન્ટ્રી પાસ કરી દીધી, તો એન્ટ્રી ચેક કરવા રહી તો 47 48માં જે મિસ્ટેક હોય એ દેખાય નહીં. ધારો કે તમે લેજર એકાઉન્ટનું પોસ્ટિંગ કરતા હો તો એમાં 5ના ગુણાંકમાં જ તમારે ડેટ એક્ઝામિન કરવાની. ધારો કે 5, 15, 15 તારીખ સુધીના ટ્રાન્ઝેક્શન, 20 તારીખ સુધીના ટ્રાન્ઝેક્શન, 25 તારીખ સુધીના ટ્રાન્ઝેક્શન. એવું નહીં કે 22 તારીખ સુધીના ટ્રાન્ઝેક્શનમાં તમારો સમય થઈ ગયો એટલે તમે હવે એને છોડીને જતા રહો. નહીં, 25 તારીખ સુધીના ટ્રાન્ઝેક્શન કમ્પ્લીટ કરવાના. ચેકિંગ સ્પેશિયલ ટિક, અને તમારી જો જે બુક્સ ઓફ અકાઉન્ટ આગલા દિવસે તમારા ચેક થઈ ગયા હોય તો ત્યાં સ્પેશિયલ ટિક રાખો. ધારો કે આ રીતના સ્પેશિયલ ટિક રાખો, કાં તો આ રીતના રાખો, કાં તો આ રીતના રાખો, કાં તો આ રીતના રાખો. તમારી સ્પેશિયલ ટિક તમને ખબર હોય, જે બીજાને ખબર ના હોય. ધારો કે આ રીતના રાખો, ધારો કે આ રીતના સાતડો પાડો આ પ્રમાણે, કાં તો આ પ્રમાણે સાતડો પાડો. અહીંયા ગેપ રહેવી જોઈએ, અહીંયા ગેપ ન રહેવી જોઈએ. આવા બધા જે તમારા મનથી સ્પેશિયલ ટિક શુડ બી યુઝ બાય ધ ઓડિટર while checking altered figures. હવે ધારો કે કોઈ ફિગર અલ્ટરેશન વાળી છે, કોઈ એક્ઝામિનેશન કરે છે અને અલ્ટરેશન વાળી છે, તો એને સ્પેશિયલ ટિક કરી રાખો. ધારો કે આ પ્રમાણે સ્પેશિયલ ટિક કરો, કાં તો આ પ્રમાણે સ્પેશિયલ ટિક કરો, કાં તો આ પ્રમાણે સ્પેશિયલ ટિક કરો. આપણે જે સાઇન કેવું બધા અલગ અલગ વ્યક્તિ કરે છે એ પ્રમાણે એની સ્પેશિયલ ટિક રાખો, જેથી કરીને તમને ખબર પડે કે આ ફિગરની આ રકમ છે. સ્પેશિયલ ટિક કરો કે આ અલ્ટરેડ ફિગર્સ છે. ચેકિંગ ઓફ ધ નોમિનલ અકાઉન્ટ. નોમિનલ અકાઉન્ટને ચેક કેવી રીતના કરો? તો ચેકિંગ ઓફ ધ નોમિનલ અકાઉન્ટ શુડ બી અંડરટેકન ઓનલી એટ ધ ટાઈમ ઓફ ફાઇનલ ક્લોઝિંગ. નોમિનલ અકાઉન્ટ એટલે કે ઉપજ ખર્ચના ખાતા જ્યારે ફાઇનલ ક્લોઝિંગ હોય ત્યારે જ એક્ઝામિનેશન કરવા, કારણ કે એમાં અલ્ટરેશનના ચાન્સીસ વધારે હોય છે. કન્સિડરેશન બિફોર ધ વર્ક બિગિન્સ. જ્યારે વર્ક સ્ટાર્ટ કરો તે પહેલાં અમુક બાબતો ધ્યાનમાં લો. કઈ? તો ધ ઓડિટર શુડ ગ્લાન્સ ઓવર ધ પાસ્ટ વર્ક. ગ્લાન્સ એટલે કે એને પાછલું જે કામ થયું હોય એને દીર્ઘ દ્રષ્ટિ રાખીને જોવું જોઈએ. ઓડિટર શુડ ગ્લાન્સ એટલે કે આખું એનું પાછલું વર્ક કેવી રીતના થયું છે એને થોડોક સમય પણ એને વેરીફાઈ કરીને એની એક માહિતી પોતાના માઇન્ડમાં તૈયાર કરી દેવી જોઈએ. ધ ઓડિટર શુડ ગ્લાન્સ ઓવર ધ પાસ્ટ વર્ક ડન ઓર એની અલ્ટરેશન મેડ બિફોર હી બિગિન્સ હિઝ વર્ક. એને પાછલું વર્ક જો કોઈ થયું હોય તો એને એ ધ્યાન રાખવું જોઈએ, અથવા તો કોઈ અલ્ટરેશન થયું હોય તો પોતાનું વર્ક શરૂ કરતા પહેલા એને ધ્યાન રાખવું જોઈએ. ધારો કે લાસ્ટ યર કંપનીની 2 બ્રાન્ચીસ હતી, હવે આ વર્ષે કંપનીની 3 બ્રાન્ચીસ છે, તો એને આ જે અલ્ટરેશન થયું છે એને ધ્યાન રાખવું જોઈએ. બરાબર છે? તો ધીસ ઇઝ ધ ઇમ્પોર્ટન્સ પોઈન્ટ. નેક્સ્ટ પોઈન્ટ, સ્ટેપ્સ ટુ બી ટેકન બાય ઓડિટર. અમુક સ્ટેપ્સ ઓડિટરે લેવા જોઈએ. શું કહે છે? ધ ઓડિટર શુડ ચોક આઉટ. ચોક આઉટનો મતલબ શું? પોતે અમુક ઇન્ફોર્મેશન પોતાના બુક્સ ઓફ અકાઉન્ટમાં જે ઓડિટ થઈ ગયેલી છે એની આઉટલાઇન લખવી જોઈએ. એન્ડ એક્ઝિસ્ટિવ પ્રોગ્રામ્સ ટુ પ્રિવેન્ટ એની લૂઝ એન્ડ. શું કહે છે? ઓડિટરે પોતે અમુક વસ્તુની ચોકઆઉટ એટલે કે અમુક વસ્તુ એને ડિટેલ લખવી જોઈએ કે જેથી કરીને એ પોતે સમજો, એ પોતે લૂઝ એન્ડ એટલે કે આગલા દિવસે એને કયું કામ કર્યું તો એનું એક ડિટેલ એને લખવું જોઈએ, જેથી કરીને ખબર પડે કે અમુક વસ્તુ કયું કાર્ય એને જે તે વખતે કયું કાર્ય કર્યું હતું, કયું કાર્ય બાકી રહી ગયું છે એ એને એક્ઝામિનેશન કરવું જોઈએ. ધ ઓડિટર શુડ ચોકઆઉટ એટલે કે ડિટેલ આઉટલાઇન ફોર of all the aspect to be audited. એને કયા કયા બુક્સ ઓફ અકાઉન્ટ ઓડિટ કરવાના છે, કઈ કઈ વસ્તુ એને ડિટેલમાં ધ્યાનમાં રાખવાની છે, એ દરેક વસ્તુ એક્ઝામિનેશન કરવી જોઈએ. ઓકે. એન્ડ
to ensure minimum inconvenience in the normal working of the client. એટલે જ્યારે બુક્સ ઓફ અકાઉન્ટ ઓડિટ કરવા જાય ને ત્યારે સપોઝ કે પરચેજ એકાઉન્ટ છે તો પરચેજ એકાઉન્ટમાં એને એક અમુક ગાઈડલાઇન તમે એને રાખવી જોઈએ, એને એક ડિટેલ પ્રોગ્રામ તૈયાર કરવો જોઈએ, એક્ઝિસ્ટિવ પ્રોગ્રામ, કે ભાઈ મારે આ કંપનીની અંદર એનું એવરેજ 5 લાખ સુધીનું મેક્સિમમ બિલ હોય છે, તો 5 લાખ સુધીનું કોમન બિલ છે, તો 5 લાખ સુધીના બિલમાં વાંધો નહીં, પણ 5 લાખ કરતાં ઉપરનું બિલ હોય તો એને પોતાના ડાયરીમાં નોંધવાનું. એવી રીતના કેશ રિસિપ્ટમાં પણ એને જોવાનું કે કંપનીની જનરલી કેશ રિસિપ્ટ 10 લાખ રૂપિયા સુધીનું ચેક આવતા હોય છે, પણ કોઈક વખત 10 લાખ સુધીના વધારે, 10 લાખ કરતાં વધારે ચેક આવે ને વધારે રકમના, તો એને પોતાના બુકમાં રેકોર્ડ કરવાનું કે આજે આ તારીખે આટલા રૂપિયાનો ચેક આવ્યો હતો. એટલે એને એક માઇન્ડમાં રહે કે મારે બુક્સ ઓફ અકાઉન્ટમાં કઈ વસ્તુ વધારે કોન્સન્ટ્રેટ કરવાની રહેશે. He should not inform the date and time of visit in advance to the client. એને ક્લાયન્ટને એવું કહેવાનું કે ભાઈ હું વીકમાં એક વખત આવીશ, પણ એવું નહીં કહેવાનું કે ફ્રાઈડે આવીશ, સેટરડે આવીશ. નહીં તો એ બધી તૈયારી કરીને બેઠો હોય તો should not inform advancely, otherwise his staff will prepare themselves in advance to prize the auditor. એટલે એ ઓડિટરને ટુ પ્રાઇઝ ધ ઓડિટર એટલે કે એ ઓડિટરને છેતરવા માંગતા હોય તો એડવાન્સમાં તૈયાર રહેશે. એન્ડ લાસ્ટ પોઈન્ટ, કેરફુલી પ્રિપેર ધ ઓડિટ નોટબુક. પ્રોપર કેર ઇન સુપરવાઇઝિંગ ધ વર્ક એન્ડ રાઇઝ ઓફ ધ ઓડિટ નોટબુક આર ઓલ્સો નેસેસરી. વર્કનું પ્રોપર સુપરવાઇઝન કરેલું હોવું જોઈએ અને ઓડિટ નોટબુક પણ તૈયાર કરેલી હોવી જોઈએ. એટ ધ એન્ડ ઓફ ઈચ વિઝિટ ઇમ્પોર્ટન્ટ બેલેન્સ શુડ બી નોટ ડાઉન. દરેક વિઝિટ વખતે કયા કયા અમુક ખાતા ઇમ્પોર્ટન્સ બેલેન્સ હોય, કેશ બુક તો કે ઇમ્પોર્ટન્સ બેલેન્સ હોય, તો વેજ પેમેન્ટ એનું વધારે પડતું થતું હોય તો ઇમ્પોર્ટન્સ બેલેન્સ હોય, તો એ જ્યારે સપોઝ કે આ અઠવાડિયામાં ફ્રાઈડે આવ્યો, હવે નેક્સ્ટ વીકમાં આવવાનો છે, તો આ ફ્રાઈડે ઇમ્પોર્ટન્ટ અકાઉન્ટના ઇમ્પોર્ટન્સ બેલેન્સ એને નોટ ડાઉન કરેલા હોવા જોઈએ. અને એ સેમ નેક્સ્ટ ટાઈમમાં એને કમ્પેર કરેલા હોવા જોઈએ, કારણ કે એમાંથી જ્યાં ટ્રાન્ઝેક્શન સૌથી વધારે હોય ને ત્યાં જ ફ્રોડ થવાના ચાન્સીસ સૌથી વધારે હોય. તો important balance should be noted down and the same should be compared at the time of the next visit. અને નેક્સ્ટ વિઝિટ આવે ત્યારે એને સેમ કમ્પેર કરવા જોઈએ. તો અહીં આગળ આ કન્ટિન્યુઅસ ઓડિટનો ક્વેશ્ચન્સ પૂરો થાય છે. હવે આપણે પીરિયોડિકલ ઓડિટ ઓર ફાઇનલ ઓડિટ ઓર એન્યુઅલ ઓડિટ કે જેમાં બહુ જ ઓછા સમયમાં આપણે ડિસ્કશન પતાવી દઈશું, કારણ કે એના મેજોરિટી પોઈન્ટ કન્ટિન્યુઅસ ઓડિટમાં આવી ગયા. તો જે કન્ટિન્યુઅસ ઓડિટના એડવાન્ટેજીસ છે એ પહેલાના ડિસએડવાન્ટેજીસ છે. ગુડ ડે, ગુડ બાય.